Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Hare Hare, हरे कृष्ण। हरे कृष्णा प्रभु जी, धन्यवाद प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम અને હૃદયપૂર્વક સ્વાગત છે આપ સર્વનું શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી હરિ બોલ, હરે કૃષ્ણા। પરમ પવિત્ર, પરમ પાવન પુરુષોત્તમ માસના વધુ એક દિવસમાં આપ સર્વનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું। શ્રીમદ ભાગવતમની આ ચર્ચામાં અદ્ભુત સમય ચાલી રહ્યો છે અને 10 દિવસ બાકી છે। ધ રિવર્સ કાઉન્ટડાઉન હેઝ ઓલરેડી સ્ટાર્ટેડ। 10 9 8 7 6 5 4 3 2 1 0। સો દોડીને જલ્દીથી આપણે એનો ઉપયોગ કરી લઈએ, હે ને? બહુ જ સરસ ટાઈમ છે। ચાલો પ્રાર્થના કરીશું સાથે મંગલાચરણની। ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ येन તસ્मै શ્રી ગુરુવે નમઃ। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतः पदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्री कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनिति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाया नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन इति नामिने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवास आदि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम राम हरे हरे। हरे हरे। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो
ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વાસુદેવાય. યમ પ્રવ્રજંતમનુપેતમપેતકૃત્યમ વૈપાયનો વિરહ કાતર આજુહાવ. યમ પ્રજંતમનુપેતકૃત્યમ વૈપાયનો ભાવ. પ્રેતિ તન્મયતયા તરવોభిનેદુ સ્તમ સર્વભૂતહૃદયમ મુનિમાનતોસ્મિ. સર્વભૂતહૃદયમ સ્વાનુભાવમખિલશ્રુતિસારમેકમ અધ્યાત્મદીપમતિતીતિશ્રતામ તમોંધમ. યહ સ્વાનુભાવમખિલ સ્મૃતિસારમેકમ અધ્યાત્મદીપમતિતીતિશ્રતામ. સંસારિણામ કરુણયાહ પુરાણગુહ્યમ તમ વ્યાસસૂનુમુપયામિ ગુરુમ મુનીનામ. સંસારિણામ કરુણયા પુરાણગુહ્યમ તમ વ્યાસસૂનુમુપયામિ મુનીનામ. નારાયણં નમસ્કૃત્ય નરં ચૈવ નરોત્તમં. દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. દેવીં શૃण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः. યંતસ્થો હિ અભદ્રાણિ વિધુનોતિ સુહૃત્સતામ. નષ્ટપ્રાયેષ્વ ભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિ ભવતી નૈષ્ટિકી. ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ટિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે. અને આ લક્ષ્યની પ્રાપ્તિ આપણને શ્રીમદ ભાગવતમના સેવનથી પ્રાપ્ત થાય છે. પણ સેવન કે સેવા ભક્ત ભાગવતની કે શ્રીમદ ભાગવતની કેવી રીતે કરવાની છે? કયો શબ્દનો ઉપયોગ કર્યો છે? નિત્ય. નિત્ય, કન્ટિન્યુઅસ, સતત, હંમેશા, રોજે. હે ને? સો એ કરવાથી શું થશે? બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન દૂર થશે. તો કે કેવી રીતે ખબર પડે? હે, મને હજી પણ પેલા આનંદનો અનુભવ કેમ નથી થતો? બધા જ ભક્તો હોય છે એની એવી ઈચ્છા હોય છે કે ભાઈ હું પણ બધું અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાનથી મુક્ત થઈ જાઉં અને એકદમ જેને કહેવાય ને કે હેપી, બ્લિસફુલ, સુખી થઈ જવું. હે, અને આખું જીવન એ જ આશામાં લોકો ઇન્વેસ્ટ કરે છે. આખું જીવન, ફૂલ લાઈફ. જયારે મૃત્યુનો સમય આવે છે તો એવું લાગે છે કે ભાઈ એ તો અમને મળ્યું નહીં જે મારે શોધવું હતું એ. તો બધા આ વસ્તુ સમજી શકતા નથી. જે સમજી શકે છે એને જીવનનું સત્ય સમજી લીધું છે.
માત્ર આપણે આ જે કરીએ છીએ એ બીજા બધા કરી રહ્યા છે એટલા માટે કરીએ છીએ એમ ન કરવું જોઈએ. મોટા ભાગના લોકો પેલા ગાડરિયા પ્રવાહમાં આવતા હોય તો કે બધા કરે છે એટલે હું કરું છું. ઓકે, એનો પણ કઈ ફાયદો છે, પણ જો અલ્ટિમેટ ફાયદો જોઈતો હોય તો એ રીતે ગાડરિયા પ્રવાહ માટે નહીં. બધા જ ભગવદ્ ગીતાના ક્લાસ કરે છે માટે હું કરું, નો. હે ને, આપણને નાનપણથી એવું ઠસાવવામાં આવ્યું હોય, જેવી રીતે આપણે આઈ થિંક ગઈકાલે પણ વાત થઈ હતી, કારણ કે ભણી લો ભાઈ, બહુ સરસ સર્ટિફિકેટ લઈ લો, પછી આગળ કહે છે કે ભાઈ સારું નોકરી ધંધો શોધી લો, પછી કે મેરેજ કરી લો, કઈ ને કઈ રીતે એકદમ જેને કહેવાય ને ભેડ ચાલ, એ રીતે આપણને સતત એક પછી એક ગોલપોસ્ટ ટુ ગોલપોસ્ટ આપણને લઈ જવામાં આવે છે અને આપણને કશો જ આનંદનો અનુભવ થતો નથી. માયા જે છે સૌથી સ્માર્ટ છે, સ્માર્ટમાં સ્માર્ટ માયા છે, રાઈટ. અને આપણને નાના નાના છે ને પેલા શું કહેવાય કે સુખના કટકા આપે છે. પેલું નહીં કે આપણે પેલી વાત થઈ હોય છે કે પહેલાના જમાનામાં રાજા સજા આપે તો શું, તો કે ચોટલી પકડી, બે હાથ પકડી અને નાવડીમાં લઈ જાય, પછી અંદર ડૂબાડે પાણીમાં, હા, અને પછી પેલો એકદમ જાણે આમ તડફડી આમ મરવા જેવો થઈ જાય ને પછી 2 સેકન્ડ માટે બહાર કાઢે, બહાર આવીને સ્વર્ગ મળી ગયું, કે કેટલો આનંદ છે શ્વાસ લેવામાં. એટલે એવું આપણને લાગે. થોડુંક આમ જેને કહેવાય એવો સમય આવે કે જેમાં આપણને થોડુંક સુખ મળ્યું હોય તો લાગે આ જગતમાં બહુ સરસ સુખ છે, હે ને. અને એવું લાગે કે મારા બધા પ્લાન જે છે ને હવે એકદમ કામ કરી રહ્યા છે. મેં વિચાર્યું હતું કે હું સારી રીતે માર્ક લઈને ભણી લઈશ, હું સારી રીતે કમાઈ લઈશ, હું સરસ કુટુંબ સ્થાપીને સરસ રીતે જીવીશ, સરસ મજાના સુખ ભોગ કરીશ. કે માયા આપણને વચ્ચે વચ્ચે આપણને એવા ડ્રોપ્સ આપે છે. પરંતુ અલ્ટિમેટ જે કહેવાય કે આ જે નાનો નાનો જે આનંદો આપણને મળે છે એ માત્ર ને માત્ર માયા આપણને ફસાવી રહી છે. એનું ટ્રેપ છે ને, ટ્રેપમાં ફસાવી રહી છે. માતાજી હોય તો એમને પ્રેમ જોઈએ, કાળજી જોઈએ, એમને એટેન્શન જોઈએ, અને સેમ વે પ્રભુજી ઓલ્સો હેવ ડિફરન્ટ કાઇન્ડ ઓફ એક્સપેક્ટેશન, રાઈટ. તો આપણે પૈસા છે કે પ્રમોશન છે, પોઝિશન છે, આપણા હાઈ સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ છે કે આપણું ઇન્દ્રિય તૃપ્તિનું છે, આવું બધું આપણને મળી જાય તો આપણને એમ લાગે કે ઓલ રાઈટ. પરંતુ આ તો જે કહેવાય ને કે એકદમ ભ્રમ છે. અને શ્રીમદ ભાગવતમ આપણને શીખવાડે છે કે આ ભ્રમ તોડવો જોઈએ. અને કેવી રીતે તોડવો જોઈએ તો એવા ઉદાહરણો સાથે સમજાવે છે. દાખલા તરીકે અત્યારે ધૃતરાષ્ટ્ર એક ડિવોટીની કૃપાથી એ જે છે આ કરી શક્યા છે. એક બાજુ માયા છે, એક બાજુ ગુરુ, સાધુ અને શાસ્ત્ર છે. માયા કહે છે કે ભાઈ અહીંયા જ મજા છે, જે છે જલસા કરી લ્યો. પણ ગુરુ, સાધુ, શાસ્ત્ર, તમે આપણે ભાગવતમ વાંચીએ છીએ, રાઈટ, આપણે શ્રીલા પ્રભુપાદને સાંભળીએ છીએ, એ લોકો શું કહે છે, અથવા ડિવોટીસ છે, પરમ પૂજ્ય નામનિષ્ઠા પ્રભુ ઈઝુલને જય પતાકા સ્વામી મહારાજ એ શું કહે છે, જો આમાં મજા ના આવી ને, આમાં આનંદ ના આવ્યો ને, પાછું કંઈક તકલીફ લાગે છે ને, અહીંયા આવું જ રહેવાનું. એ આપણને કહે છે કે આ હોસ્પિટલ છે ને આપણે એવું માનીએ છીએ અહીંયા હોટલ છે, બહુ જ મજા છે. અને માયા કહે છે કઈ ચિંતા ના કરશો, તમારી પાસે પૈસા છે ને, ગરડા થઈ ગયા, કાંઈ વાંધો નહીં, ટ્રીટમેન્ટ કરાવી લેજો ને, મોતિયો આવ્યો મોતિયો ઉતરાઈ દેજો, ઘૂંટણનો પ્રોબ્લેમ છે, ઘૂંટણ રિપ્લેસ કરાવી દેજો. સાયન્સ એટલું ડેવલપ થઈ ગયું છે, એડવાન્સ થઈ ગયું છે, કોઈ પ્રોબ્લેમ જ નથી. પરંતુ જ્યારે આપણે મૃત્યુની નજીક આવીએ છીએ ત્યારે આપણને રિયલાઇઝ થાય છે, હું તો જેને કહેવાય કે મને તો છળ થઈ ગયો. માયા કહે છે ચિંતા ના કરશો, આવતા જીવનમાં તમે સુખી હશો. પણ જે બુદ્ધિશાળી વ્યક્તિ છે કે જે ગુરુ, સાધુ અને શાસ્ત્રનું અધ્યયન કરે છે અને એમનો આદેશનો સ્વીકાર કરે છે, એ લોકો જે છે એ બહુ જ ઇન્ટેલિજન્ટ હોય છે અને એ પૂછે છે કે મને કેમ આ બધું સહન કરવું પડે છે, અને એ મૂળ સુધી જાય છે, રૂટ કોઝ સુધી જાય છે. અને એમની જે ખબર પડે છે કે આપણી જે આ એન્જોઈંગ પ્રોપેન્સિટી છે ને, એન્જોઈંગ પ્રોપેન્સિટી એટલે ભોગવવાની માનસિકતા, મોટે ભાગે હું આ ભોગવી લઉં, હું પેલું ભોગવી લઉં, એ માનસિકતા જે છે એ મને ફસાઈ રાખે છે. એટલા માટે જ મારે ફરી ફરીને કોઈને કોઈ તકલીફોમાંથી પસાર થવું પડે છે, હે ને. પરંતુ આપણે સડનલી લાઈફસ્ટાઈલ ચેન્જ ના કરી શકીએ, આપણું શરીર જે છે, આપણું મન જે છે સાથ ના આપે, હે ને. પરંતુ જો આપણે ભક્તોની સાથે રહીએ અને ભક્તોની સાથે આપણે શ્રીમદ ભાગવતમનું અધ્યયન કરીએ, ભક્તોની સાથે આપણે હરે કૃષ્ણના જપ કરીએ, સારી જેને કહેવાય ને કે કંપની રાખીએ. સારામાં સારી કંપની શું છે? દાખલા તરીકે સવારથી આપણા બધા પ્રોગ્રામ ચાલે છે, મંગલ આરતી, આપણા જપ ચાલે છે, પછી 6 વાગ્યાનો ક્લાસ, 7 વાગ્યાનો ભાગવતમનો ક્લાસ, અગેન 8 વાગ્યાનો ક્લાસ, બપોરનો ક્લાસ, સાંજનો ક્લાસ, રાઈટ, સો મેની, ઇવન સ્તોત્રમ, પઠનનું સ્તોત્ર, કેટલા બધા ક્લાસીસ છે. તો કૃષ્ણ કોન્શિયસનેસની ફિલોસોફી બહુ જ ક્લિયર છે. અને એક મેચ્યોર વ્યક્તિ હોય ને, જે ખરેખર જેને કહેવાય પાકટ, એ વ્યક્તિ જે છે એ સમજી જાય છે કે માયા જે છે ને એ મને હંમેશા કિક મારવા માંગે છે. મારે મારા એટેચમેન્ટમાંથી બહાર આવવું પડશે, મારા શરીરની જે હું શરીર છું એ ભાવ છે એમાંથી બહાર આવવું પડશે, મારે ખરાબ સંગમાંથી બહાર આવવું પડશે. માયા મને ખેંચી રહી છે અને હું અહીંયા આગળ ફસાઈ ગયો છું, જન્મ પ્રતિ જન્મ હું ફસાઈ જ રહ્યો છું.
એટલે આપણે જેને કહેવાય ને કે એકદમ કન્વિક્શન થવું જોઈએ, જેને કહેવાય કે એકદમ ફર્મ કે યસ આ ખોટું જ છે જે થઈ રહ્યું છે, હું ખોટો જ ફસાઈ રહ્યો છું. અને એટલા માટે મારે ફરીથી આમાંથી પસાર નથી થવું. ફરી પુનરપી જન્મમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ. અગેન એન્ડ અગેન એન્ડ અગેન આઈ ડોન્ટ વોન્ટ ટુ કમ. ફરીથી આવવાનું ને ફરીથી 1 * 1 કરવાનો, ફરીથી કમલનો ક કબૂતરનો ક ફરીથી કરવાનો. શું કામ કરવાનો મારે? આઈ ડોન્ટ વોન્ટ ટુ ડુ ઇટ. એટલે બહુ જ ક્લિયરલી આપણે નક્કી હોવું જોઈએ કે હું આ રિપીટ કરવા નથી માંગતો, આના આ ક્લાસમાં ફરીથી ફેલ થવા નથી માંગતો. મારી પાસે બહુ જ ક્લિયર ગાઈડલાઈન આપેલી છે ગુરુ સાધુ અને શાસ્ત્ર પ્રભુપાદે, ને એનું અધ્યયન કરીશ. એટલે શ્રીમદ ભાગવતમનું અધ્યયન એ સ્પિરિટ સાથે કરવું જોઈએ કે અમારે મુક્ત થવું જ છે, હે ને. ટુ એચીવ લવ ઓફ ગોડ હેડ ઇઝ ઓલ અવર ટાર્ગેટ. ભગવાન શ્રી કૃષ્ણ ચરણ કમળોમાં પ્રેમ એ આપણો મોટામાં મોટો ટાર્ગેટ છે. અને પ્રભુપાદ કહે છે ગો બેક ટુ ગોડ હેડ. ક્યાં જવાનું? તો કે ગોડ હેડ, ભગવાન પાસે પાછા જવાનું. સો લેટ અસ ઓલ યુટિલાઇઝ. 10 દિવસ બાકી છે. યસ કીર્તિકુમાર પ્રભુ, આજના જપા વોરિયર્સના નામ લેશો પ્લીઝ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અનિતાબેન ગોહિલ માતાજી, હીર પટેલ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, પૂનમ મંડલ માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, બિન્ની પાસવાલા માતાજી, વિનીતા પટેલ માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, મીમાસા પાઠક માતાજી, સંજય માગરોલિયા પ્રભુજી, હિરલ પાઠક માતાજી, સુરેશભાઈ પ્રભુજી, જ્યોતિ વડગામા માતાજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, સૌભક્ત શ્રીયા દેવીદાસી માતાજી, અમરીશ પટેલ પ્રભુજી, કલ્પના પટેલ માતાજી, વિલાસ વિસ્પુતે પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, મૌલી માતાજી, હેમા માતાજી, દર્શના ભટ્ટ માતાજી, જય કિશોરી દેવીદાસી માતાજી, વિજયા ઝાલા માતાજી, કૌશિકા માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, મુકેશ પ્રભુજી, શોભના વોરા માતાજી, નેહા પંચાલ માતાજી, નેહલ પંચાલ માતાજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, અમિતા રાવલ માતાજી, કોમલ નિમાવત માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, નિકેતા મોદી માતાજી, સુલોચના શુક્લા માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, સ્વાતિ માતાજી, સુમન અગ્રવાલ માતાજી, નૈનેશ પ્રભુજી અને ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી. ટોટલ 48 છે પ્રભુજી. હરિ બોલ. 48. હરે કૃષ્ણ. ઓલ જપા વોરિયર્સ ખૂબ ખૂબ અભિનંદન છે અને થેન્ક યુ વેરી મચ પ્રભુ તમારી સેવા માટે. અને આજે આપણું આ સેશન પૂરું થાય ને પછી આપણે સ્તોત્ર પઠન નહીં લઈ શકીએ, કારણ કે આજથી નવી બેચ ચાલુ થાય છે. 18 days અન્ડરસ્ટેન્ડ ગીતા ઇન 18 days. તો એ પછી આપણે સ્તોત્ર પઠન લેવાનું પ્લાનિંગ છે. તો તમે ચેટબોક્સમાં લખજો, જે કોઈ વ્યક્તિ 16 માળા કરે છે અને 9, 9:15, 9:30 પછી પણ આગળ કન્ટિન્યુ કરી શકે છે, તેણે પોતાનું નામ લખવું. અરે 16 માળા, આ તો બહુ અઘરું રાખ્યું. પહેલા તો એવો નિયમ નતો. ના, કોર્ડિનેટ કરવા માટે. જે કોઈ પણ કોર્ડિનેટ કરશે એ ઓછામાં ઓછા 1 મહિનાથી. અને આઈ એમ શ્યોર કે અમરીશ પ્રભુ ને જિગ્નેશ પ્રભુ પોતાની અનુકૂળતા પ્રમાણે રહેશે, કારણ કે ઓબ્વિયસલી એ ટાઈમ એવો છે કે 9:15, 9:30 પછી 1 કલાક હોય તો ઇટ ઇઝ ડિફિકલ્ટ ફોર ધ વર્કિંગ પર્સન. સો એડિશનલ coordinators are required. Okay, please inform. બરાબર ને અમરીશ પ્રભુ? હા પ્રભુજી. હા, તમે તો રહેશો જ, પરંતુ આપણે એડિશનલ હોવા જોઈએ કે જે કોર્ડિનેટ કરે. ટુ સ્ટાર્ટ વિથ ચૌરાષ્ટકમ, હે ને, અને બધા જ અષ્ટકમ, 15મો અધ્યાય ગીતાનો અને કૌંડિલ્ય મુનિના શ્લોક 3 વાર, એ બધું જ કરવાનું છે. ઓકે. સો સેવા માટે પણ ક્રાઇટેરિયા છે ને. જો આપણે યાત્રા માટે 4 માળાનો ક્રાઇટેરિયા રાખ્યો હતો, સેવા માટે પણ મિનિમમ ક્રાઇટેરિયા હોવો જોઈએ. ખાસ કરીને લેવલ 2માં એટલીસ્ટ હોય, સાધના ચાર્ટ ભરતા હોય, એને સેવા આપી શકાય. એ બહુ અઘરું કરતા જ આવશે, હે ને. તમારે તો સેવા કરવી છે ને તમે આ બધા નિયમો કાઢીને અમને દૂર રાખો છો સેવાથી. પણ આ ઇસ્કોનમાં એક્રોસ ઇસ્કોનો હજારો સેન્ટર છે, તમે ક્યાંય પણ જાઓ. હમણાં જ પ્રભુ બી કહેતા હતા, એટલે ત્યાં આગળ બી એ રીતે સેવાનું જે એલોકેશન છે એમાં મિનિમમ ક્રાઇટેરિયા છે. શ્રી શ્રી રાધા ગોપીનાથ ટેમ્પલ ઇસ્કોન ચોપાટી, એની યાત્રા હમણાં એનાઉન્સ થઈ છે. આઈ થિંક પૂરી યાત્રા છે. તો મિનિમમ 16 રાઉન્ડ ઓછામાં ઓછા 1 વર્ષથી કરતા હોય, એ ક્રાઇટેરિયા. અને તમારા ભક્તિ વૃક્ષા લીડર હોય કન્ફર્મ કરે કે યસ આઈ એમ સીઈંગ હિમ રેગ્યુલરલી, ત્યારે જ
અને એમાં પણ 1200 જણા થઈ ગયા, બોલો. અને હવે એવું છે કે ઘણા લોકોને જવું છે તો કે કોઈનું કેન્સલ થાય એટલે એમના વોટ્સએપ સ્ટેટસમાં રાખે છે કે જેને પણ કેન્સલ થાય મને ઇન્ફોર્મ કરે તો મારા 4 મેમ્બરને જવું છે એમ. કેન યુ ઇમેજિન કેટલું જબરજસ્ત હાઈ સ્ટાન્ડર્ડ, કેટલું સરસ. શ્રીલા પ્રભુપાદે બહુ જ હાઈ સ્ટાન્ડર્ડ રાખ્યું છે અને વી ગેટ અ વેરી ગુડ એસોસિએશન ઓફ ડિવોટી. શ્લોક નંબર 57 શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ અને 13મો અધ્યાય. જુઓ મેસેજ તો આવવાના ચાલુ થઈ ગયા છે. એટલીસ્ટ 2 people. બિનિતા માતાજી ઇઝ ધેર, હરી બોલ. હેતલ માતાજી ઇઝ ઓલસો ધેર. વિલ ડુ. ચાલો. અને તો આઈ થિંક પ્રભુ અમરીશ પ્રભુ સેમ આઈડી જે છે આપણે 8 વાગ્યાનું બેચનું એ પૂરું થાય પછી એમાં જ કન્ટિન્યુ કરી શકાય ને, રાઈટ? આઈડી આમ તેમ થાય એના કરતા આપણે એ જ કરીએ. બરાબર. ઓકે. યસ. ફર્સ્ટ 2 કેન્ડિડેટ્સ આર ડન. હા, બિનિતા માતાજી અને હેતલ માતાજીને તમે બનાવી જ દેજો અને લેટ ધેમ કોઓર્ડિનેટ. બિનિતા માતાજી ટુડે યુ કોઓર્ડિનેટ, ટુમોરો હેતલ માતાજી કોઓર્ડિનેટ, અને બાકી તો બીજા મેસેજીસ આવશે એ જોઈ લઈએ. ચાલો શ્લોક બોલીશું. સવા અદ્યતનાદ રાજન ભરત પંચમે હની કલેવરમ હાસ્યતિ સ્વમ તચ્ચ ભસ્મી ભવિષ્યતિ. સવા અદ્યતનાદ રાજન ભરત પંચમે હની કલેવરમ હાસ્યતિ સ્વમ તચ્ચ ભસ્મી ભવિષ્યતિ. સવા અદ્યતનાદ રાજન ભરત પંચમે હની કલેવરમ હાસ્યતિ સ્વમ તચ્ચ ભસ્મી ભવિષ્યતિ. શબ્દો તો બધા સરળ છે, ઓલ કેન લેસન. અને આપણે કાલે જ વાત થઈ હતી કે 50 બોલાવે તો 2500 ને 60 બોલાવે તો 3600. તો મંત્ર બોલ્યાના કે બોલાવ્યાનું આપણને ફળ પ્રાપ્ત થાય છે. ગુણ્યા પાછો આપણે અત્યારે પુરુષોત્તમ માસ ચાલે એટલે ગુણ્યા 1 લાખ કરી નાખવાના. મીંડા ગણવા પડે. ચાલો પ્રભુજી રેસાઇટ. સવા અદ્યતનાદ રાજન ભરત પંચમે હની કલેવરમ હાસ્યતિ સ્વમ તચ્ચ ભસ્મી ભવિષ્યતિ. સવા અદ્યતનાદ રાજન ભરત પંચમે હની કલેવરમ હાસ્યતિ સ્વમ
कलेवरं कलेवरं तच्च भस्मी भविष्यति तच्चभस्मी भविष्यति सवाद्यत्नाद् राजन् राजन् भरतः पञ्चमे हनी कलेवरं हास्यति स्वम् कलेवरं हास्यति त्वम् तच्च भस्मी भविष्यति तच्चभस्मी भविष्यति सवाद्यत नादराजन् भरतः पञ्चमे हनी भरतः पञ्चमे हनी कलेवरं हास्यति स्वम् कलेवरं हास्यति तच्च भस्मी भविष्यति तच्चभस्मी भविष्यति सवाद्यतनाद राजन् भरतः पञ्चमे हनी भरतः पञ्चमे कलेवरं हास्यति स्वम् कलेवरं हास्यति तच्च भस्मी भविष्यति तच्चभस्मी भविष्यति तवाद्यत्नाद् राजन् भरतः पञ्चमे हनी पञ्चमे हनी कलेवरं हास्यति स्वम् कलेवरं तच्च भस्मी भविष्यति परतः पंचमे हनी कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति सवा अद्यतनाद राजन् परतः पंचमे अहनी कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति
सवा अद्यतनाद्राजन् परतः पंचमे हनि कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति परतः पंचमे हनि कलेवरं हास्यति तच्च भस्मी भविष्यति सवाह अदतनादराजन् परतः पंचमे हनि कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति सवा अद्यतनाद्राजन् परतः पंचमे हनि कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति परतः पंचमे हनि परतः पंचमे हनि कलेवरं हास्यति स्वम्
कलेवरं तच्च भस्मी भविष्यति परतः पंचमे हनी कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति परतः पंचमे हनी कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति स वा अद्यतनात् राजन् परतः पंचमे हनी कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति परतः पंचमे हनी कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति परतः पंचमे हनी कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति स वा अद्यतनात् राजन् परतः पंचमे हनी
कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति राजन् पंचमे हनि कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति पंचमे हनि कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति માતાજી નો અવાજ નથી આવતો હે ને, એ ગવડાવવા માંગે છે એવું લાગે છે. पंचमे हनि कलेवरं हास्यति स्वम् तच्च भस्मी भविष्यति ચાલો શબ્દાર્થ લેશું આપણે. We will take શબ્દાર્થ. સહ તે વા મોટે ભાગે અદ્ય આજે તનાત માંથી રાજન હે રાજન પરતઃ આગળ પંચમે પાંચમે અહની દિવસે કલેવરમ શરીરને હાસ્યથી છોડી દેશે સ્વમ પોતાનું તત તે ચ પણ ભસ્મી રાખ ભસ્મ ભવિષ્યથી થઈ જશે. લલિત કુમાર પ્રભુ ક્યાંથી બોલો છો? પ્રભુજી વંદરાવન આનંદ આનંદ છે. હરિ બોલ અમારા બધાથી દર્શન કરજો. 2 દિવસ એક્સટેન્શન મળી ગયું, રૂમ બીજા આપ્યા પણ મળી ગયું. તમારી ભક્તિ છે, કૃષ્ણ બધું મેનેજ કરી દે છે. જેમ ના મેં તો પ્રભુજી ક્યારેય ધાર્યું નતું કે મારે જવાશે. હરિ બોલ હરિ બોલ. બહુ સરસ થાય છે.
સરસ સરસ. 7:15 વાગે ગુરુ આરતી હોય છે ને, તો એક દિવસ હા ગુરુ આરતીમાં પણ ભાગ લેજો. હા મંગળા તો નથી આવ્યા હતા સવારે. હરી બોલ. સરસ, બહુ સરસ. પછી એકદમ 4:30 વાગે આમ ઉભા રહેવાની જગ્યા નહીં. હે પ્રભુ, ના જગ્યા ના હોય. હરી બોલ. બહુ સરસ. ખૂબ આનંદ થયો. અને થોડુંક આપણે વાતો કરતા રહેશું રોજે. ચાલો, થેન્ક યુ. ટ્રાન્સલેશન બાય હિઝ ડિવાઇન ગ્રેસ અભય ચરણારવિંદ એસી ભક્તિવેદાંત સ્વામી શ્રીલા પ્રભુપાદ. શ્રીલા પ્રભુપાદ કી જય. હે રાજન, કોણ બોલી રહ્યું છે ને રાજન કોણ છે? નારદજી મોકલ્યા છે, રાજા ને યુધિષ્ઠિર મહારાજ. પરફેક્ટ. હે રાજન, મોટે ભાગે આજથી 5મા દિવસે તેઓ પોતાનો દેહ છોડી દેશે અને તેમનો દેહ ભસ્મીભૂત થઈ જશે. કેટલી જબરજસ્ત શક્તિ છે. 5 દિવસ પછીનું પણ ખબર છે ને, એ પણ કેવું, એમનો દેહ છોડવાની વાત. બહુ જ જબરજસ્ત. ચાલો, ભાવાર્થ કાલનું પેન્ડિંગ કોને છે? પ્રભુજી હું વાંચી લઉં, મારું જ છે. હા, તમે તો ઇકો સાથે કીધું એટલે તમને જ આપવું પડે. હે, શું કહો છો અમરીશ પ્રભુ? એક સાથે 2 માઇક હોય છે ને, પરેશકુમાર શાહ પ્રભુજી નહીં તે એટલે ઈકો. ના, એટલે માતાજી કે મારે જ લેવાનું છે, એટલે એકદમ ઇકો સાથે. ચાલો ચાલો માતાજી, બિન માતાજી લ્યો. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. સીતા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. નારદ મુનિની આગાહીએ મહારાજ યુધિષ્ઠિરને તેમના કાકા જ્યાં રહેતા હતા ત્યાં જતા અટકાવી દીધા, કારણ કે પોતાની યોગ સાધનાના બળે કરીને દેહ ત્યાગ કર્યા પછી પણ ધૃતરાષ્ટ્રને કોઈ અગ્નિ સંસ્કારની જરૂર નહીં પડે. નારદ મુનિએ નિર્દેશ આપ્યો કે તેમનો દેહ સ્વયં ભસ્મીભૂત થઈ જશે. આવી અધ્યાત્મ શક્તિથી યોગ સાધનાની પૂર્ણતાને પમાય છે. યોગી પોતાના ઈચ્છિત સમયે દેહ ત્યાગ કરી શકે છે અને સ્વયંભૂ અગ્નિ વડે વર્તમાન દેહને ભસ્મસાત કરીને તે પોતાની ઈચ્છા મુજબના લોકોની પ્રાપ્તિ કરે છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ માતાજી. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય ગાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનિધિ નામ્ને નમો આચાર્ય પાદાય નિતાય કૃપાપ્રદાયને ગૌર તથા ધામદાય નગરગ્રામ તારિણે નમો વિષ્ણુપાદાય કૃષ્ણપ્રેષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિનિધિ નામ્ને નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે શ્રીલ પ્રભુપાદ કી જય. આગાહી કરવી એ સામાન્ય વાત નથી. હવે તો એ શાસ્ત્ર જે છે એ બહુ જ ઓછું રહ્યું છે પરફેક્ટ આગાહી કરી શકે તેવું, અને વેરી રેર. નારદજી આગાહી કરે તો એકદમ સાચી જ થાય, પરફેક્ટ થાય. યુધિષ્ઠિર મહારાજને એવું થાય કે કાકાના દર્શન કરી લઉં, એટલીસ્ટ તમે મને એના માટે તો જવા દો. ગઈકાલે વાત થઈ હતી ને, બહુ ઘણા બધા રીતે આપણે છે ને ડિવોટીને ડિસ્ટર્બ કરતા હોઈએ છીએ. સો બહુ જ ક્લિયરલી કે ભાઈ તમે ડિસ્ટર્બ ના કરશો, અને હજી એ છતાં એવું હોય કે ભાઈ હું ડિસ્ટર્બ નહીં કરું, ખાલી બસ મળીને આવતો રહું, તો શું કે 5 દિવસમાં તો શરીર છોડી દેવાના છે. તો પાછું એવું થાય કે શરીર છોડી દેવાના છે ભાઈ, કાકા છે મારા, શરીર છોડી દેશે તો અગ્નિદાહ કરવાની તો મારી જવાબદારી છે, હે ને? મારે તો આ છેલ્લું પેલું 16 સંસ્કાર, આપણા 16 સંસ્કાર છે ને, એમાંનો એક આ છેલ્લો સંસ્કાર કે જે જરૂરી છે શુદ્ધિ માટે, હે ને? તો એમ કે ભાઈ હા તમે મને એમ કહો છો ચલો મૃત્યુ પામવાના છે તો હું જઈને અગ્નિદાહ તો કરી દઉં, અંતિમ સંસ્કાર તો કરી દઉં. તો કે ના, જરૂર નથી. કેમ? એમનું શરીર એમની જાતે જ અગ્નિદાહ લઈ લેશે. તો કેટલું જેને કહેવાય કે ડિટેલ ભર્યું આગાહી આપેલી છે. ભગવાનના ભક્તોને ભગવાન તેમના સમાનના સ્તરે લઈ જાય છે. ઓલમોસ્ટ કૃષ્ણ તો એવું ચાહે છે મારાથી પણ મારા ભક્તો વધી જાય, હે ને? એટલું બધું એમની ઈચ્છા હોય છે. દે કેન સી, દે કેન ફોર સી, જોઈ શકે છે આર પાર, દિવાલની આર પાર, સમયની આર પાર જોઈ શકે છે.
પરંતુ પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે છે કે ભક્તોને એક તો આવી સિદ્ધિઓનો ઉપયોગ કરવામાં અથવા તો એનો દેખાડો કરવામાં રત્તી ભાર પણ ઇન્ટરેસ્ટ નથી હોતો. દે આર નોટ ઇન્ટરેસ્ટેડ. કૃષ્ણ કે તું જોઈ લે આગળ શું થવાનું છે. ના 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 કૃષ્ણ, આઈ ડોન્ટ, તું છે ને ભાઈ, મારે શું જરૂર છે? મને તો તું ખાલી તારા નામમાં રુચિ આપ, નામે રુચિ અને જીવે દયા, રાઈટ? આ 3 વસ્તુ આ બહુ થઈ ગયું મારે. બાકી આગળનું તું બતાવે તો નથી જોવું મારે. કૃષ્ણ કે તારું આમ કરી જાય તેમ થઈ જાય. નહીં. ગઈકાલે આપણે ભક્તિ શાસ્ત્રીમાં યાદ કરતા હતા ને, અન્યાભિલાષિતા શૂન્યમ. કોનો દાખલો છે સૌથી શ્રેષ્ઠ દાખલો જેની અભિલાષા શૂન્ય છે? પ્રહલાદ મહારાજ, ધ બેસ્ટ એક્ઝામ્પલ. નરસિંહજી આમ બધા થરથર કાપે છે, ત્યાં નરસિંહજી કહે છે, અરે તું માગના ના, હું આવ્યો છું તો તને કઈ આપવું છે. તો કે પ્રભુ, આમે હું મારો જન્મ તો દૈત્ય કુટુંબમાં છે અને ઓલરેડી મને બહુ જ મારા જેને કહેવાય ને ભોગ વિલાસમાં બહુ બધું એટેચમેન્ટ છે, તો ફરીથી મને એનામાં છે ને કે હું એમાં પરોવાયું એવું કંઈ કરશો નહીં. અને કેવો શબ્દ વાપરે છે, હું વેપાર કરવા નથી આવ્યો તમારી પાસે, લાઈક ધેટ. નારદ મુનિને પરફેક્ટ આગાહી. 5 દિવસ પછી શરીર છોડશે, શરીર છોડ્યા પછી એની જાતે સળગી જશે. કેટલું જેને કહેવાય કે પરફેક્ટ ફોરકાસ્ટિંગ છે. અને આવું ફોરકાસ્ટિંગ જે છે ને કૃષ્ણ આપે, છતાં ડિવોટી છે ને પોતાની બાબતમાં આ ફોરકાસ્ટિંગ કદી ઉપયોગ નથી કરતો. ઘણા બધા ભક્તો જેને કહેવાય કે પહેલા પણ હતા અને અત્યારે પણ હશે, કે જેમની પાસે કૃષ્ણએ આપેલી અનેક શક્તિઓ હોય, પણ એ પોતાના માટે કદી એ શક્તિનો ઉપયોગ નથી કરતા. ઇનફેક્ટ તમને એવું લાગે કે ઘણા બધા ભક્તો જે છે એ આટલું બધું સહન કેમ કરવું પડે છે, એમને જીવનમાં સફર કેમ કરવું પડે છે? ધેટ ઇઝ ધેર ઓન સિલેક્ટેડ, ધેર ઓન ચોઇસ. તમને લાગે છે કે એમની ઈચ્છા હોય ને કૃષ્ણ એમને એમાંથી મુક્ત ના કરી દે? એ ધારે તો એક ઘડીના 6ઠ્ઠા ભાગમાં એમનું શરીર સારું થઈ જાય. પ્રભુપાદ કહે છે ને 3 વખત મેં ડેથને પાછું મોકલી દીધું. નહીં, હજી ટાઈમ નથી. 108 ટેમ્પલ પહેલા થઈ જવા દો કે એમની કુંડળીમાં લખ્યું હતું, એ વખતે જ્યોતિષી સારા હતા, જેવા જન્મ્યા ને એવા તરત એ બધા પપ્પા કુંડળી બનાવવા ગયા. તેમાં લખ્યું કે આ બાળક છે ને મોટો ચક્રવર્તી સમ્રાટ જેવો થશે, કાં તો પછી એવો મોટો જેને કહેવાય કે ધર્મોપદેશક વૈષ્ણવ ધર્મ પ્રચારક થશે કે 108 મંદિરોને ખાલી એવું નહીં કે બંગાળમાં, એવું નહીં કે ભારતમાં, કે આખા વિશ્વમાં સ્થાપશે. એટલે એમના પિતાજી ને બધા એ લોકો અચંબિત. એ વખતે ભારતની બહાર મંદિરો અને એ વખતે આપણી ઉપર સત્તા અંગ્રેજોની, રાઈટ? તો કે એવું ક્યાંથી બને? પણ ત્યાં પણ અને પ્રભુપાદે 3 વખત મૃત્યુને મોકલી દીધું. એવી રીતે આપણે ઘણા બધા પ્રભુપાદના શિષ્યો પણ જોઈએ છે, રાઈટ? ધે કુડ હેવ ડન. હમણાં જ આપણે વાત થઈ કદમકાનંદ સ્વામી મહારાજ, રાઈટ? એમને છેલ્લે હી ગેટ્સ અપ ફ્રોમ ધ બેડ. કૃષ્ણ હેઝ કમ, હી રેઝિસ હિઝ હેન્ડ્સ. હરે કૃષ્ણ. ધાર્યું તો કૃષ્ણને કે કૃષ્ણ હજી થોડો ટાઈમ જવા દો, તો કૃષ્ણ ના પાડે, હા ઓકે, નહીં. સો ઓલ સ્ટ્રેન્થ કૃષ્ણ ગીવ્સ. કેટલું રહેવું છે, કેવી રીતે રહેવું છે, ઇવન પોતાનું નહીં બીજાનું પણ દે સરેન્ડર. નહીં કૃષ્ણ, તું ચાહે એમ. અને આવી ઘણી બધી શક્તિઓ જે છે એનું પ્રદર્શન ભક્તો કરતા નથી. અહીંયા આગળ જરૂર છે, એટલા માટે નારદ મુનિ કહે છે. નારદ મુનિને બહુ જ ક્લિયર છે. એક તો એમ ભગવાન છે ને આપણા જીવનમાં ભક્તને ત્યારે મોકલી આપે છે કે જ્યારે એમને એક તો આપણને ડાયરેક્શન આપવી હોય. દાખલા તરીકે ધ્રુવ મહારાજને ડાયરેક્શન આપવાની હતી. શું ડાયરેક્શન આપવાની હતી? કે ભાઈ કેવી રીતે તમે તમારું આ મિશન છે સફળ કરી શકો. અને બીજું કે આપણે ઊંધી ડાયરેક્શનમાં જતા હોઈએ તો રોકવા માટે. દાખલા તરીકે યુધિષ્ઠિર મહારાજ ચક્રવર્તી સમ્રાટ હતા. હમણાં જ કે બધાને હમણાં શોધી કાઢું કે કાકા ગમે ત્યાં ગયા હોય કે મારી પાસે ગુપ્તચરનો ઢગલો છે, અને એક કનેક્શન લગાવે. એ વખતે અત્યારે તો ફોન છે, અત્યારે ખબર નહીં કેવી રીતે એ તે વખતે કરતા હશે, પણ આમ કનેક્શન લગાવે ફટ દઈને ખબર પડે. પણ નહીં, કૃષ્ણ વોન્ટ્સ કે ધેટ શુડ નોટ બી ડિસ્ટર્બ. જે પ્રોસેસમાં ધૃતરાષ્ટ્રજી ગયા છે ત્યાં ડિસ્ટર્બ ના થાય. અને યુધિષ્ઠિર મહારાજે પણ પ્રત્યક્ષ ત્યાં આગળ જવું ના જોઈએ, એટલે ડિવોટીને તરત મોકલ્યા. તમે પણ તમારા જીવનમાં માર્ક કરશો આ 2 પ્રકારના પ્રસંગો. તમારે ડાયરેક્શન જોઈતી હોય ત્યારે, અને બીજું તમે ખોટી ડાયરેક્શનમાં જતા હો ત્યારે. બંને વખતે કૃષ્ણ જરૂર આપણને ઇન્ડિકેશન મોકલે છે. કાં એમનો કોઈ ભક્ત આવે, કાં આપણને કોઈને કોઈ રીતે કોઈક સરસ સાંભળવાનું વાંચવાનું આપણને મળી જાય. આપણને અંદરથી એવી સ્ફૂર્ણા થાય, પ્રસંગો આખા બદલાઈ જાય, સિચ્યુએશન ચેન્જ થઈ જાય, રાઈટ? ઓલ ધીસ થિંગ્સ હેપન્સ ફોર વોટ? Krishna wants us to go in only his direction, not other direction. એટલે અહીંયા આગળ બહુ જ ક્લિયરલી કીધું છે. કેટલો મોટો ફાયદો થયો ધૃતરાષ્ટ્રનો એ પણ તમે જોઈ લો કે થોડાક જ દિવસ, સમજો કે
અઠવાડિયું 10 દિવસ જો એ કન્ટિન્યુ કર્યા હોત, વિદુરજી જતા રહ્યા હોત, અથવા તો વિદુરજીએ કીધું ને એમને માન્યું ના હોત, તો કેટલું મોટું નુકસાન. મૃત્યુ ક્યાં થઈ જાત? એ જ રાજમહેલમાં જ્યાં આગળ આખું જીવન ગાળ્યું, એ જ ભોગ પ્રત્યે, એ જ જેને કહેવાય કે ઇન્દ્રિય તૃપ્તિના સાધનો પ્રત્યેનું આકર્ષણ, કેટલો મોટો લોસ. હે ને? ફરીથી પુનરપી જન્મમ, જેવી રીતે આપણે વાત કરી, પુનરપી મરણમ, પુનરપી જનની જઠરે શયનમ, વન્સ અગેન ટ્રેપ્ડ બાય માયા. પણ ગુરુએ ઉગારી લીધા. હે ને? કેટલું ઇટ્સ અ મેટર ઓફ કદાચ અઠવાડિયું કે 10 દિવસનો ગાળો હશે મેક્સિમમ. અને કીધું ને ફટ દઈને ઉગરી ગયા. આ આપણને બતાવે છે કોઈ ભક્તની ક્યારેય સેવા કરી હશે ને, ભક્તના હૃદયમાં આપણા પ્રત્યે થોડોક પણ સોફ્ટ કોર્નર હશે. પહેલા પણ વાત થઈ છે, વી વિલ બી સેવ્ડ એટ ધ એન્ડ મોમેન્ટ. છેલ્લી ઘડીએ બચાવ થઈ જશે આપણો. હે ને? ઇવન જેને કહેવાય ને કે આપણને કલ્પના પણ ના હોય, પણ એ વખતે આપણને ડિટેચમેન્ટ મળી જાય, વૈરાગ્ય મળી જાય. એ વખતે આપણને જેને કહેવાય કે ભગવાનના ચરણ કમળોમાં પ્રેમ મળી જાય. સમથિંગ વિલ હેપન. આપણે પેલા આનંદ વૃંદાવની માતાજીની વાત થઈ રહી, રાઈટ? એ તો પોતે નામ પણ ના લઈ શક્યા ડેથ બેડ પર, પણ પેલી નર્સ જે મુસલમાન હતી, એ નર્સ આવીને એમને કાનમાં હરે કૃષ્ણ કરો ને એવું કહે છે. હવે એ નર્સ પછી કહે છે મને ખબર નથી કે ક્યાંથી તમને એવું કહેવાની મને ઈચ્છા થઈ. પણ એટ ડેથ બેડ ધીસ હેપન. વાય? હાઉ ધીસ હેપન્સ? કે આખી જિંદગી આપણે પ્રયત્ન કર્યો હોય તો છેલ્લે આપણે ફેલ ના થઈએ ને એ જોવાની કૃષ્ણ જવાબદારી રહે છે. દાખલા તરીકે કોઈ વિદ્યાર્થી આખું ક્લાસમાં આખું વર્ષ ફર્સ્ટ ક્લાસ ભણ્યો હોય, રોજ જે ટાઈમસર લેસન કરીને આપ્યું હોય, દરેક જે આંતરિક ટેસ્ટ હોય એમાં એપિયર થયો હોય, જે કંઈ પણ ટીચરની સૂચના હોય એની વ્યવસ્થિત પાલન કર્યું હોય, તો ફાઇનલ એક્ઝામ વખતે ટીચરને પોતાને એવો કન્સર્ન હોય કે ના, આ છોકરું તો પાસ થવું જ જોઈએ અને સારામાં સારા નંબર સાથે થવું જોઈએ, રાઈટ? એટલે ધેટ ઇઝ ધ ડિફરન્સ. તો અહીંયા આગળ જેને કહેવાય ને કે ગુરુ જે છે એ રાઈટ ટાઈમે આ કેવી રીતે ધૃતરાષ્ટ્રને ઉગારી લે છે, એટલું મહત્વનો પ્રસંગ છે અહીંયા આગળ. આપણે પણ આ રીતે જેને કહેવાય ને કે પ્રયત્ન કરવો જોઈએ કે ડિવોટી જે છે, ભક્ત જે છે, જે પોતાનું સમગ્ર જીવન અર્પણ કરેલું છે, તેને આપણે કોઈને કોઈ રીતે સહાય કરી શકીએ તો એ આપણને ચોક્કસ અંતિમ સમયે કામ લાગશે. અને સેકન્ડલી, કૃષ્ણ આપણે જ્યારે ખોટા માર્ગે જતા આવીશું તો ચોક્કસ કંઈક રીતે આપણને રોકશે અને આપણને સાચા માર્ગે લઈ જવા માટે આપણને ડાયરેક્ટ કરશે. સો વિથ ધેટ વીલ એન્ડ ઇટ ટુડે. આજથી નવો ક્લાસ ચાલુ થાય છે, નવી બેચ ચાલુ થાય છે. બધાને વિનંતી છે કે તમે જરૂર તેમાં ભાગ લો. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત વૈષ્ણવ વૃંદ કી જય. પ્રભુપાદ કી જય. શ્રીમદ્ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પ્રભુજી કને નિહલ હા, માતાજી, નમ્રતા દસાડિયા માતાજી અને આજે સુરેશ ભાઈ પ્રભુજી એ કરેલી છે. સુદામા જેવા 3 જણા. 3 જણા. નેહા પંચાલ માતાજી, નમ્રતા નમ્રતા દસાડિયા માતાજી અને સુરેશ. સુરેશભાઈ પ્રભુજી. તો આપણે આ ત્રણેય માટે હૃદયપૂર્વક પ્રાર્થના કરીશું કે તેમને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને એમને પણ જીવનમાં કૃષ્ણજી જ્યારે પણ જે પણ ડાયરેક્શનમાં જતા હોય એને સેટ રાઈટ કરવા માટે અથવા તો સાચી ડાયરેક્શનમાં ખેંચી લાવવા માટે ગુરુ, સાધુ, શાસ્ત્ર જે છે એનું ડાયરેક્શન ટાઈમસર મોકલી આપે. અને કૃષ્ણ અચ્યુત છે, તો હી વિલ સેન્ડ. ચાલો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ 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 હરે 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 શ્રી કૃષ્ણ